મોર્નિંગ વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, સપ્તસી વિદ્યા સંકુલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાલમિત્રો, આપણે ધોરણ 4 વિષય આસપાસમાં આગળના વિડીયોની અંદર પ્રકરણ નંબર 12 બદલાતો સમય શરૂ કર્યું હતું. તો બાળકો, આજે આપણે ધોરણ 4 વિષય આસપાસમાં પ્રકરણ નંબર 12 બદલાતો સમય, તેમાં આપણે આગળ પેજ નંબર 93 સુધી પૂર્ણ કર્યું હતું. તો બાળકો, આજે આપણે આસપાસના પુસ્તકમાં પેજ નંબર 94થી શરૂ કરીશું. તો બાળકો, તમે પણ તમારા આસપાસનું પુસ્તક ખોલો અને તેમાં પેજ નંબર 94 જુઓ. આ છે આપણું પેજ નંબર 94. તો બાળકો, તમે પણ તમારા પુસ્તકનું પેજ નંબર 94 ખોલ્યું હશે. તેમાં બાળકો, હવે આપણે ઉપરથી શું લખેલું છે આપણે વાંચીશું. તો આગળ આપણે જોયું હતું કે નીલાભાઈએ ઘર બનાવવાનું શરૂ કર્યું હતું, તો એ ઘર હવે આખું તૈયાર કરી દીધું છે. અને તેમાં આપણે આગળ જોયું તે પ્રમાણે કે છાપરું મૂકવાનું બાકી હતું. એટલે છાપરું એણે શેરમાંથી બનાવ્યું હતું, તો તેણે લીમડાના શું કર્યું હતું, ડાળીઓથી કાપીને મોભ કર્યો હતો, જેના પર થોડા શણના કોથળા મૂકી માટીના નળિયામાંથી ઢાંકી દીધું. તેણે શું કર્યું, મોભ લીમડાની ડાળીઓ કાપી અને તૈયાર કર્યો, અને પછી ત્યાર પછી તેમાં શું કર્યું, થોડા શણના કોથળાઓ મૂકી દીધા અને તેને માટીના નળિયાથી ઢાંકી દીધું, એટલે કે ઉપરનું છાપરું તૈયાર થઈ ગયું. હવે અમારી આજુબાજુના મોટાભાગના ઘરો અમારા ઘર જેવા જ હતા. તેની આજુબાજુના મોટાભાગના ઘરો કેવા હતા, તે લોકોએ જે ઘર બનાવ્યું તેવા જ હતા, જે અમારા જૂના ઘર જેવા જ હતા, જે મને ખૂબ જ ગમતું હતું. એટલે કે જે પાકિસ્તાનની અંદર એ લોકોના જૂના ઘર હતા તેની જેવા જ હતા, એટલે કે એને એના ઘરની અત્યારે યાદ આવી હતી, તેને ખૂબ જ ગમતું હતું. તો બાળકો, હવે આપણે આગળ લખીએ કે શોધી કાઢો અને વાંચો. તો બાળકો, હવે અહીં આપણે નીચે કેટલાક પ્રશ્નના પૂછેલા છે, તો બાળકો આપણે એ પ્રશ્નના જવાબ બોલીશું. ગામના કોઈ વડીલ સાથે વાત કરો, તેમની મુલાકાત લે. જ્યારે તેઓ 8 કે 9 વર્ષના હતા તે સમયમાં તેમના અનુભવો જાણો અને લખો. તો બાળકો, આ છે તે તમારે તમારી જાતે ઘરે કરવાનું છે, કે એટલે કે તમારે કોઈ વડીલ સાથે વાત કરવાની છે અને તેમની મુલાકાત લેવાની છે. જ્યારે એ વડીલો 8 કે 9 વર્ષના હતા તે સમયમાં તેના અનુભવો તમારે જાણવાના છે અને તમારી નોટબુક્સની અંદર લખવાના છે. ત્યાર પછી હવે બાળકો આપણે એની આગળ જોઈશું કે તે ક્યાં રહેતા હતા, તે જગ્યાનું નામ લખો. તો બાળકો, તે ગામડામાં રહેતા હતા, તે ગામનું નામ મગરવાડા હતું. તો બાળકો, તમે જે વડીલની મુલાકાત લીધી હોય તે વડીલનું ક્યાં રહેતા હતા તે લખી શકો છો, અને તે વડીલનું ગામ પણ તમે તમારી જાતે લખી શકો છો. આ તો મેં અહીંયા તમને એક ઉદાહરણ તરીકે આપેલું છે. તો બાળકો, તેમનું ઘર કઈ કઈ સામગ્રીમાંથી બનેલું હતું, તેમનું ઘર કઈ કઈ સામગ્રીઓમાંથી બનાવેલું હતું. તો બાળકો, તેમનું ઘર કાચી ઈંટો માટી અને નળિયામાંથી બનાવેલું હતું. ત્યાર પછી હવે બાળકો આપણે એની આગળ જોઈશું, તેમના ઘરમાં શૌચાલય હતું, જો ના તો તે ક્યાં હતું. તો બાળકો, ના, તેમના ઘરમાં શૌચાલય ન હતું, તેઓ શૌચક્રિયા માટે ગામના વગડા કે ખેતરમાં જતા હતા. ત્યાર પછી હવે તેની આગળનો પ્રશ્ન જોઈશું કે ઘરના કયા ભાગમાં રસોઈ બનાવવામાં આવતી હતી. તો તેમના ઘરની સામે એક વાડો હતો, તેમાં તાપડા શણના કોથળા બાંધીને રસોઈ બનાવવામાં
આવતી અથવા ઘરના ખૂણામાં માટીના ચૂલા પર રસોઈ બનાવતા હતા। ત્યાર પછી હવે એની આગળનો પ્રશ્ન આપણે જોઈશું। તો આગળ આપણે પ્રશ્ન આપેલો છે કે નીલાભાઈનું ઘર બન્યું ત્યારે ખૂબ જ ગાર માટીનો ઉપયોગ થયો, શા માટે? તો બાળકો હવે આપણે તેનો જવાબ લખીશું। તો નીલાભાઈનું ઘર આજથી 80 વર્ષ પહેલાં બન્યું હતું। તે સમયે ગામડાઓમાં સિમેન્ટ, રેતી, લોખંડ કે ઈંટોની વપરાશ ન હતો। તે સમયે તેમનું ગુજરાન પણ માંડ માંડ ચાલતું હતું। નીલાભાઈને ખરચિયામ ગામમાં રહેણાંકની જગ્યા મળી, એટલે તેઓએ જાત મહેનતથી ગાર માટી લીપણ ભૂસુંનો ઉપયોગ કરી ઘર બનાવ્યું હતું। તો બાળકો આ સાથે અહીં આપણું પેજ નંબર 94 પૂર્ણ થાય છે અને હવે આપણે જોઈશું પેજ નંબર 95। તો બાળકો તમે પણ તમારા પુસ્તકનું પેજ નંબર 95 ખોલો અને જુઓ। તો બાળકો આ છે આપણું પેજ નંબર 95। હવે એમાં આપણે સૌપ્રથમ જોઈશું ઘરમાં ફેરફાર, એટલે કે ઘરની અંદર કયા કયા ફેરફારો થયા છે તે વિશે આપણે આગળ પાઠની અંદર જોઈશું। તો સમય ઝડપથી વીતવા લાગ્યો, સમયને જોતાં વાર લાગતી નથી, સમય તો ઝડપથી વીતવા લાગ્યો। અમે મહેનત કરી ને સ્થિર થયા હતા। હવે બા બાપુજી મને પરણાવવા માંગતા હતા। સમય ખૂબ ઝડપથી ચાલ્યો ગયો, એટલે કે નીલાભાઈ મોટા થઈ ગયા અને તેમના બા બાપુજી હવે તેમને શું કરવા માંગતા હતા, તેમના લગ્ન કરવા માંગતા હતા। મેં વિચાર્યું કે લગ્ન પહેલાં અમારે ઘરની મરામત કરી લેવી કરાવવી જોઈએ। લગ્ન પહેલાં શું કરવું જોઈએ? આપણે પણ બાળકો આપણા ઘરે કોઈ કાકાના લગ્ન હોય કે ભાઈ બહેનના લગ્ન હોય ત્યારે આપણે ઘરની મરામત એટલે કે ઘરને રિપેરિંગ કરાવતા હોઈએ છીએ, એટલે કે ઘરને કલર કરાવતા હોઈએ છીએ। પછી ઘરમાં કોઈ બારી બા દરવાજા ને ટોચા લાગી ગયા હોય અથવા તો ખરાબ થઈ ગયા હોય તો આપણે તે બારી દરવાજાઓ પણ બદલી નાખીએ છીએ। એવી રીતે ઘરની મરામત લોકો કરતા હોય છે। તો આ લોકોએ પણ તેવું વિચાર્યું હતું કે લગ્ન પહેલાં આપણે ઘરની મરામત એટલે કે ઘરનું રિપેરિંગ કામ કરાવવું જોઈએ અને એક રૂમ વધારે બનાવવો જોઈએ, કેમ કે આપણે આગળના પાઠમાં જોયું કે લગ્ન થાય એટલે ઘરની અંદર એક નવા વ્યક્તિનો વધારો થાય, એક નવા મહેમાન આવે, આપણે આગળના પાઠમાં જોયું હતું ને। તો એટલે કે અહીં લગ્ન થશે એટલે એક નવી પુત્રવધુ ઘરમાં આવશે, એટલે તેના માટે એક નવો વધારાનો રૂમ પણ બનાવવો જોઈએ। તે સમયે શહેરોમાં ઘર બનાવવા માટે લોકો સિમેન્ટ વાપરતા હતા। તે સમયમાં જે મોટા શહેરો હતા તેમાં લોકો ઘર બનાવવા માટે શું વાપરતા હતા? તો તે સમયમાં લોકો મોટા શહેરોમાં ઘર બનાવવા માટે સિમેન્ટ વાપરતા હતા। તેઓ કહેતા કે સિમેન્ટથી મજબૂત ઘરો બને છે। તો આપણને પણ બાળકો ખબર છે કે સિમેન્ટથી ઘર એકદમ મજબૂત બને છે અને અમે પણ વિચાર્યું કે અમારે સિમેન્ટનો ઉપયોગ કરવો જોઈએ, તેથી તે લોકોએ પણ વિચાર્યું કે આપણે હવે જે ઘરની રિપેરિંગ કામ કરવાનું છે, મરામત કરાવવાની છે, તેમાં આપણે સિમેન્ટનો ઉપયોગ કરવો જોઈએ જેથી કરીને આપણું ઘર મજબૂત બને। અમે નવા રૂમની છત બનાવવા લોખંડ અને સિમેન્ટનો ઉપયોગ કર્યો। નીલાભાઈ એણે ઘર બનાવવા માટે તેના છત બનાવવા માટે શું કર્યું હતું? લોખંડ અને સિમેન્ટનો ઉપયોગ કર્યો। તે સમયે બજારમાં
પકવ્યા વગરની ઈંટો પણ મળતી હતી. તે સમયે બજારમાં પકવ્યા વગરની ઈંટો પણ મળતી હતી. અમે તેનાથી દિવાલો બનાવી અને ઈંટોનો ઉપયોગ ફાયદાકારક હતો. ઈંટોનું શું બનાવ્યું હતું? દિવાલો બનાવી હતી. અને છતો શેની બનાવી હતી? તો સિમેન્ટ અને સળિયાની બનાવી હતી. અને ઈંટોનો ઉપયોગ કેવો રહ્યો હતો? ફાયદાકારક રહ્યો હતો. અમારે હવે દિવાલ પર લીપણ નહોતું કરવું પડતું, કેમ કે જો માટીની દિવાલો બનાવેલી હોય તો તેના પર છાણનું લીપણ કરવું પડતું હોય છે. પરંતુ હવે તેણે દિવાલો શેની બનાવી હતી? ઈંટોની બનાવી હતી, એટલે તેના પર લીપણ કરવું પડતું ન હતું. એક વર્ષમાં એકવાર અમે દિવાલને ચૂનો લગાડાવતા દિવાલને શું લગાવતા? આપણે અત્યારના સમયમાં આપણે દિવાલને કલર કરાવીએ છીએ. તો પહેલાંના સમયમાં જ્યારે કલર ન હતો ત્યારે તે લોકો શું લગાવતા હતા? સફેદ કલરનો ચૂનો. સફેદ કલરનો ચૂનો પલાળે પહેલાં 2-3 દિવસ, અને એમાં થોડી એવી ગળી ઉમેરે, એટલે કે આછો બ્લ્યુ કલર બનાવી અને તેઓ લોકો દિવાલને લગાવતા હતા. અમે આંગણામાં નાનું રસોડું પણ બનાવી દીધું. તે લોકોએ પછી આંગણાની અંદર એક નાનું રસોડું પણ બનાવ્યું. રસોડામાં માટીના ચૂલો અને વાસણો મૂકવાની જગ્યા હતી. રસોડાની અંદર શું શું મૂકવાની જગ્યા હતી? તો માટીનો ચૂલો અને વાસણો મૂકવાની જગ્યા પણ હતી. ત્યાર પછી મારા લગ્ન થયા. પછી કોના? તેના લગ્ન થયા. અને મારી પત્ની અમારા નવા ઘરમાં આવી. રસોઈ બનાવવા તે રસોડામાં નીચે બેસતી. પહેલાંના સમયમાં ઊભા રસોડા ન હતા, ત્યારે શું કરતા હતા? નીચે બેસીને રસોઈ બનાવતા હતા. હજુ પણ બાળકો, આપણે ઘણી વખત ગ્રામ્ય વિસ્તારોમાં જઈએ છીએ, ત્યાં ઊભા રસોડા ન હોય તો ત્યાંની સ્ત્રીઓ નીચે બેસી અને રસોઈ બનાવતી હોય છે. અમે બધા રસોડામાં ચટાઈ પર એક સાથે જમવા બેસતા. તે ખૂબ ખુશીનો સમય હતો. તો બાળકો, બધા ઘરની અંદર એકસાથે જમવા બેસે તે ખૂબ ખુશીનો સમય કહેવાય. અને અત્યારના આવા દોડધામિયા જીવનમાં અત્યારે ઘરના બધા સભ્યો એકસાથે જમવા પણ નથી બેસી શકતા, કારણ કે કોઈ ઓફિસે જતું હોય, કોઈ નોકરી કરતું હોય, તો બધાનો સમય અલગ અલગ હોય છે અને અલગ અલગ સમયે તે લોકો જમવા આવતા હોય છે. તેથી તે લોકો આગળ પાછળ જમવા બેસતા હોય છે. પણ પહેલાંના સમયમાં તો ખેતી મુખ્ય વ્યવસાય શું હતો? ખેતીનો. એટલે ખેતીમાં એકસાથે જતા અને એકસાથે આવી અને બધા એકસાથે જમવા બેસતા. આપણને ઉપરના ચિત્રમાં પણ આપણને બતાવ્યું છે કે જો નીચે બેસીને રસોઈ કરે છે, અહીંયા નીચે બેસીને રસોઈ કરે છે અને અહીંયા ચટાઈ પાથરી, અને જો બધા ઘરમાં એકસાથે જમવા બેઠેલા છે. આપણને આ કેવું સુંદર મજાનું ચિત્ર બતાવ્યું છે. ત્યાર પછી બાળકો, હવે આપણે પાઠને આગળ તરફ જોઈએ. તે દિવસોમાં કેટલાક લોકો શૌચ કરવા ખુલ્લા ખેતરોમાં જતા હતા. શૌચ કરવું એટલે કે બાળકો અહીં કુદરતી હાજતે જવું. શૌચ કરવું એટલે શું થાય? કુદરતી હાજતે જવું. ઘણા ખરા મકાનોમાં તેના માટે અલગ જગ્યા હતી. અમે ઘરની પાછળ બેલામાંથી નાનું શૌચાલય બનાવ્યું હતું. બેલા એટલે કે પથ્થર. બેલા એટલે શું થાય? પથ્થર. પથ્થરનું શું બનાવ્યું હતું? નાનું શૌચાલય બનાવ્યું હતું. ત્યાર પછી બાળકો, હવે આપણે એની આગળનો પાઠ જોઈશું કે હવે પહેલાં કાચા ઘરો હતો, એમાંથી હવે થોડા પાકા બનાવ્યા, હવે પાછો એનાથી વધુ બદલાવ આવ્યો. હવે વધુ કેવા પ્રકારનો બદલાવ આવ્યો તે હવે આપણે આગળના પાઠમાં જોઈશું. કે મારે મારા 7 દીકરા અને 1 દીકરીનો જન્મ તે ઘરમાં થયો હતો. એટલે કે બાળકો, તેના ઘરમાં શું બદલાવ આવ્યો? કે પહેલાં તેના નવા લગ્ન થયા હતા, હવે તેના ઘરમાં
સાત દીકરા અને એક દીકરીનો જન્મ થયો. સમય વીતતો ગયો, બાળકો થોડું ઘણા ભણ્યા. પહેલાંના સમયમાં બહુ વધારે પડતું કે જાજુ ભણતા ન હતા, એટલે કે જેમ જેમ સમય વીતતો ગયો તેમ બાળકો થોડું ઘણું ભણ્યા. 20 વર્ષ પહેલાં અમારી દીકરી જમીનાના લગ્ન થયા. પછી તેમની દીકરીનું નામ શું હતું? જમીના. એના શું થયા? લગ્ન થયા. અને તે સાસરે રાહુ ગામે ચાલી ગઈ. જમીનાને સાસરાનું ગામ કયું હતું? તો રાફુ. જ્યારે દીકરા લાખાના લગ્ન થયા, એમને લાગ્યું કે નવી વહુ માટે અમારે ઘર તૈયાર કરી દેવું જોઈએ. આગળ પણ આપણે જોયું કે ઘરની અંદર નવી વહુ આવવાની હતી, એટલે એક વધારાનો રૂમ બનાવી અને ઘરનું મરામત કામ કરાવ્યું હતું. તો હવે એના પાછા દીકરાના લગ્ન થાય છે, એટલે કે દીકરાના લગ્ન થાય છે એટલે પાછી નવી વહુ આવવાની છે, એટલે પાછું આપણે તેણે પાછું ઘર તૈયાર કરવું જોઈએ. તો બાળકો, આ સાથે આપણે આજનો અભ્યાસ અહીં પૂર્ણ કરીશું અને આગળનો પાઠ હવે આપણે આગળના વિડીયોની અંદર જોઈશું. તો બાળકો, હવે તમે તમારું લેશન લખી લ્યો જોઈએ. તો બાળકો, આ છે આપણું આજનું લેશન. તમે પણ તમારી નોટબુકની અંદર સૌ પ્રથમ લખો જોઈએ HW, ત્યાર પછી લખો ઘરકામની નોટબુકમાં કાચા ઘરનું અને પાકા ઘરનું ચિત્ર દોરવું અને તેના વિશે 5 થી 7 વાક્યો સારા અક્ષરે લખવા. એટલે કે બાળકો, પહેલાં કાચા ઘરનું ચિત્ર દોરવાનું છે અને તેના વિશે 5 થી 7 વાક્ય લખવાના, અને ત્યાર પછી પાકા ઘરનું ચિત્ર દોરવાનું અને તેના વિશે 5 થી 7 વાક્ય તમારે સરસ અક્ષરે તમારી લેસન બુકની અંદર લખવાના છે. તો બાળકો, આવતીકાલે નવા અભ્યાસક્રમ સાથે ફરી મળીશું. થેન્ક યુ.